नमस्कार विद्यार्थी मित्रों, धोरण 12 आर्ट्स की अंदर प्रकरण 3 की अंदर बुद्धि नामना प्रकरण की अंदर सामान्य संभवितता आलेखनी टूंक में समझूती आपो। आ मुद्दा की अंदर समझूती आपणे मेळवी, 3 मार्कनो प्रश्न पण पूछाय छे, 1 मार्कनो प्रश्न पण पूछाय छे, विकल्प वाळो मोस्ट आईपी प्रश्न छे। समझूती मेळवी आपणे, बुद्धि ए सारी रीते समझवानी, सारी रीते तर्क करवानी अने सारी रीते निर्णय लेवानी शक्ति छे। बुद्धिनो उपयोग अनेक जगह थाय छे, घणा बधा कार्योमां। विलियम स्टर्न नामना मनोवैज्ञानिके 1912 માં બુદ્ધિઆંકનું સૂત્ર આપ્યું છે। બુદ્ધિઆંક બરાબર માનસિક વય છેદમાં શારીરિક વય ગુણ્યા 100। આ એક વાક્યનો પ્રશ્ન પૂછાય છે, બુદ્ધિઆંકનું સૂત્ર જણાવો। એક માર્કનો પ્રશ્ન, માનસિક વય છેદમાં શારીરિક વય ગુણ્યા 100। ઉપર માનસિક વય આવે એટલે માનસિક વય છેદમાં શારીરિક વય ગુણ્યા 100, એક વાક્યનો પ્રશ્ન। ચાલો વિકલ્પવાળો પ્રશ્ન, બુદ્ધિઆંકનું સૂત્ર 1912 માં કોણે આપ્યું સ્ટર્ને? विकल्प वाळो प्रश्न छे, विभाग ए नी अंदर प्रश्न छे, बुद्धि आंकनुं सूत्र कोणे आप्युं? विभाग ए मां प्रश्न छे, विभाग ए मां बुद्धि आंकनुं सूत्र जणावो। एक वाक्यनो प्रश्न छे, बधायनी बुद्धि सरखी होती नथी, व्यक्तिए व्यक्तिए बुद्धि जुदी जुदी होय छे। बुद्धिनी अंदर व्यक्तिगत भिन्नता जोवा मळे छे, एटले के सामान्य संभवितता जोवा मळे छे, एनो एक प्रकारनो आलेख छे। બધાની બુદ્ધિ સરખી હોતી નથી, એ આલેખમાં ચેન્જીસ જોવા મળે છે, તફાવત જોવા મળે છે। જનસમુદાયમાં બુદ્ધિલબ્ધિના વર્ગીકરણના આલેખને કયો આલેખ કહેવામાં આવે છે? એક વાક્યનો પ્રશ્ન છે, તમારા બુકની અંદર વિભાગ બીની અંદર પ્રશ્ન આપેલો છે, આ વિભાગ એની અંદર પ્રશ્ન આપેલો છે, બુકની અંદર આ વિભાગ બીની અંદર પ્રશ્ન આપેલો છે। જનસમુદાયમાં બુદ્ધિલબ્ધિના વર્ગીકરણના આલેખને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? સામાન્ય સંભવિતતાનો આલેખ, આ પ્રશ્ન છે એ વિભાગ બી નો પ્રશ્ન છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે આલેખ દોરવી એક સામાન્ય વસ્તુ છે, આલેખ દોરવો એ ધરી ઉપર આલેખ બને, બહુ ઝડપથી આલેખ બનાવું છું, ઘંટાકાર આલેખ તરીકે ઓળખવામાં આવે છે। વચ્ચે એક લીટી કરવાની, બે બાજુ 3 લીટી કરવાની, બે બાજુ 3 લીટી, અહીં 70, અહીં 80, અહીં 90, અહીં 100, અહીં 110, 120 અને 130, અહીં 0 લેવાનું, આ બેની વચમાં -1 લેવાનું, અને અહીંયા જે છે એ -2 લેવાનું, અહીંયા 1 લેવાનું અને અહીંયા +2 લેવાનું। આ જે છે એવા 2.2% વ્યક્તિઓ હોય, આવા વ્યક્તિઓ જે છે એ 6.7% વ્યક્તિઓ આવા હોય, આવા જે છે એ 16.1% વ્યક્તિઓ આવા હોય, આવા વ્યક્તિઓ જે છે એ 50% વ્યક્તિઓ આવા હોય, 90 થી 110 બુદ્ધિઆંકવાળા, આવા જે છે એ 16.1% હોય, આ જે છે એ 6.7% હોય, અને 130થી વધુ જે છે એ 2.2% વ્યક્તિઓ આવા હોય। વિદ્યાર્થી મિત્રો, એવું જોવા મળે છે આ વર્ગીકરણ તમામ પ્રકારની પરિસ્થિતિની અંદર જોવા મળે છે। એક માર્ક આનો છે આલેખનો, એક માર્ક સૂત્ર અને આલેખનું નામ, અને એક માર્ક પ્રસ્તાવનો, 3માંથી 3 માર્ક મેળવવા માટે આટલું વિદ્યાર્થી મિત્રો લખવાનું છે આપણે। વિકલ્પવાળો પ્રશ્ન પૂછાય, બુદ્ધિઆંકનું સૂત્ર કોણે આપ્યું? સ્ટર્ને આપ્યું છે। વિકલ્પવાળો, બુદ્ધિઆંકનું સૂત્ર જણાવો, માનસિક વય છેદમાં શારીરિક વય ગુણ્યા 100, એક વાક્યનો પ્રશ્ન। જનસમુદાયમાં બુદ્ધિલબ્ધિના વર્ગીકરણના આલેખને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? સામાન્ય સંભવિતતાનો આલેખ, આ પ્રશ્ન છે વિભાગ બીની અંદર, તમારા બુકની અંદર પણ પાછળ વિભાગ બીની અંદર આપેલો છે। આલેખની અંદર એવું જોવા મળે છે કે આ પ્રકારની પરિસ્થિતિ તમામ પ્રકારની બાબતની અંદર જોવા મળે છે। આ જ આલેખને આપણે બુદ્ધિ આંકના વર્ગીકરણની દ્રષ્ટિએ આપણે જોઈ શકવી, આ જ પ્રશ્ન જે છે એ બુદ્ધિ આંકનું વર્ગીકરણ કરો, આ જ પ્રશ્નને તમે કોષ્ટકની અંદર પણ રજૂ કરી શકો, આ જ પ્રશ્નને, આ આલેખ એને તમે આમ ઊભો કરી નાખો તો એ જ પ્રશ્ન કોષ્ટક સ્વરૂપે બની જાય, એ જ પ્રશ્ન। અહીંયા બુદ્ધિઆંક 70થી નીચે, એટલે કે 70થી ઓછો, 70 થી 79, 80 થી 89, 190 થી 109, 110 થી 119, 120 થી 130 અને 130થી વધુ, આ કોષ્ટક જે અહીં બનાવેલું છે એ કોષ્ટક સ્વરૂપે પણ રજૂ કરી શકાય। આ જે છે એ બુદ્ધિઆંક છે, આ જે છે એ બુદ્ધિઆંક છે, આ એનું વર્ગીકરણ છે, અને આ જે છે એ ટકાવારી છે। જોઈ જોઈને હું લખું છું,
आज बाबत जी 70 થી નીચે મે 70 થી નીચે લખ્યું 70 થી 79 70 થી 79 80 થી 90 90 થી 109 આ જે છે એ લખ્યું છે આ બાળકને કેવું બાળક કહેવાય માનસિક પડકાર રૂપ બાળક કહેવાય માનસિક પડકાર રૂપ બાળક કહેવાય આ બાળક છે ને સીમાવર્તીય કહેવાય અથવા સીમાવર્તીય સીમાવર્તીય બુદ્ધિ આ જે છે 90 થી 109 જે છે એને સરેરાશ બુદ્ધિ કહેવાય 90 થી 109 છે એને સરેરાશ બુદ્ધિ કહેવાય આના કરતા ઓછી હોય એને મંદ સરેરાશ બુદ્ધિ કહેવાય મંદ સરેરાશ બુદ્ધિ કહેવાય આના કરતા વધુ હોય એને તેજ સરેરાશ બુદ્ધિ કહેવાય તેજ સરેરાશ બુદ્ધિ કહેવાય વધુ હોય એને આને જે છે એ ઉચ્ચ બુદ્ધિ કહેવાય આને જે છે એ ઉચ્ચ બુદ્ધિ કહેવાય અને આ જે છે એ પ્રતિભા સંપન્ન બાળક કહેવાય આ જે છે એ પ્રતિભાશાળી બુદ્ધિ કહેવાય અથવા પ્રતિભા સંપન્ન કહેવાય આવા બાળકનું પ્રમાણ સમાજમાં 2.2% હોય આવા બાળકનું પ્રમાણ સમાજમાં 2.2% હોય આવા બાળકનું પ્રમાણ સમાજમાં 6.7% હોય આવા બાળકનું પ્રમાણ પણ સમાજમાં 6.7% હોય આવા બાળકનું પ્રમાણ સમાજમાં 16.1% હોય આવા બાળકનું પ્રમાણ પણ સમાજમાં 16.1% હોય આવા બાળકનું પ્રમાણ સમાજમાં 50% હોય આ રીતે જોવા મળે છે અરે આ આલેખ દુનિયાના તમામ ખૂણામાંની અંદર જોવા મળે તમામ ખૂણાની અંદર વજનની દ્રષ્ટિએ વાત કરો તો દુનિયાના 2% વ્યક્તિઓ એવા હશે કે જેનો વજન 80 કિલો કરતાં વધુ હોય 2% વ્યક્તિઓ એવા હશે કે જેનો વજન પુખ્ત વયના હોય 30 કિલો કરતાં ઓછો વજન હોય એવા 2% હોય બાકી બધા આપણા જેવા 50, 55, 60, 65 વાળા ચાલો ઊંચાઈની વાત કરો દુનિયાના 2% વ્યક્તિઓ એવા હોય 2% જેનો જેની ઊંચાઈ 6 ફૂટ કરતાં વધુ હોય 2% એવા 4 ફૂટ કરતાં નીચા હોય પુખ્ત વયના પૈસાની દ્રષ્ટિએ વાત કરો દુનિયાના 2% વ્યક્તિઓ બહુ પૈસાદાર હોય 2% વ્યક્તિ બહુ ગરીબ હોય બાકી બધા આપણા જે હોય છે રૂપની દ્રષ્ટિએ વાત કરો દુનિયાના 2% વ્યક્તિઓ સરસ મજાના સુંદર રૂપવાળા ટમુકલા જેવા 2% વ્યક્તિઓ કલર જે પૈસા પાછા બાકી બધા આપણા જેવા બધી જગ્યાએ આ આલેખ લાગુ પડે દુનિયાના પૈસાની દ્રષ્ટિએ બુદ્ધિની દ્રષ્ટિએ હોશિયારીની દ્રષ્ટિએ કોઈ પણ જગ્યાએ આ પ્રકારનો આલેખ લાગુ પડે 2 માર્કનો આલેખ છે એની સમજૂતી તમારે 2 માર્કની સમજૂતી 1 માર્કમાં બીજી આપવાની છે આમાં જોઈ જોઈને હું આપું છું જોઈ જોઈને આપવાની છે આમાં જેવી રીતે આપી એવી રીતે બોલું છું 70 થી ઓછો બુદ્ધિઆંક ધરાવતા બાળકને માનસિક પડકારરૂપ બાળક કહે છે આવા બાળકનું પ્રમાણ સમાજમાં 2.2% હોય છે 130 થી વધુ બુદ્ધિઆંક ધરાવતા બાળકને પ્રતિભા સંપન્ન બાળક કહે છે આવા બાળકનું પ્રમાણ સમાજમાં 2.2% હોય ત્રીજી લીટી 90 થી 109 મીડિયમ 90 થી 109 બુદ્ધિઆંક ધરાવતા બાળકને સરેરાશ બુદ્ધિ કહેવાય મીડિયમ કહેવાય સરેરાશ કહેવાય સામાન્ય કહેવાય આવા બાળકનું પ્રમાણ સમાજમાં 50% હોય છે ફરીથી 3 લીટી સમજૂતી 1 લીટી આ 1 લીટી આ 1 લીટી આ ફરીથી 70 થી ઓછો બુદ્ધિઆંક ધરાવતા 70 થી ઓછો બુદ્ધિઆંક ધરાવતા બાળકનું પ્રમાણ સમાજમાં 2.2% હોય આવા બાળકને માનસિક પડકારરૂપ બાળક કહેવાય વિરુદ્ધ આનથી કમ્પ્લેટ વિરુદ્ધ 130 થી વધુ બુદ્ધિઆંક ધરાવતા બાળકને પ્રતિભા સંપન્ન બાળક કહેવાય છે પાવરફુલ બાળક કહે છે આવા બાળકનું પ્રમાણ સમાજમાં 2.2% હોય 90 થી 109 બુદ્ધિઆંક ધરાવતા બાળકને સરેરાશ બાળક કહે છે આવા બાળકનું પ્રમાણ સમાજમાં 50% હોય છે તો વિદ્યાર્થી મિત્રો હોમવર્કની દ્રષ્ટિએ વાત કરીએ તો વિકલ્પ વાળો પ્રશ્ન બુદ્ધિઆંકનું સૂત્ર કોને આપ્યું સ્ટરને બુદ્ધિઆંકનું સૂત્ર જણાવો માનસિક વૈચ્છેદમાં શારીરિક ગુણ્યા 100 બી વિભાગ જન સમુદાયમાં બુદ્ધિલબ્ધિના વર્ગીકરણના આલેખને કયા નામથી ઓળખવામાં આવે છે સામાન્ય સંભવિતતાનો આલેખ 1 વાક્યનો પ્રશ્ન 3 માર્કનો પ્રશ્ન પૂછાય તો આખો આમાં પણ એ જ રીતે 3 માર્કનો પ્રશ્ન પૂછાય તો આ કોષ્ટક દોરવાનો આ જ કોષ્ટક અને 3 લીટીમાં સમજૂતી આપવાની ત્રણેયની 1-1 લીટીમાં જોઈ જોઈ તમારા બુકની અંદર વિભાગ ડીની અંદર આ 2 પ્રશ્નો આપેલા છે આ અને આ તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે રાખી દઈએ છીએ અસ્તુ જય હિન્દ નમસ્કાર વિદ્યાર્થી મિત્રો ધોરણ 12 આર્ટ્સની અંદર મનોવિજ્ઞાનની અંદર પ્રકરણ 3 બુદ્ધિની અંદર આપણે માનસિક વય કઈ રીતે ગણવામાં આવે છે અથવા માનસિક વય કઈ રીતે શોધવામાં આવે છે તેની આપણે સમજૂતી મેળવીએ બુદ્ધિ એક માનવીની સર્વોત્તમ શક્તિ છે આ શક્તિ દ્વારા વ્યક્તિ કોઈપણ પ્રકારનું કાર્ય કરી શકે છે આપણે જો બુદ્ધિનું માપન કરવું હોય તો પહેલાં માનસિક વય અને બુદ્ધિઆંકના ખ્યાલને સમજવો પડે સૌ પ્રથમ માનસિક વયના ખ્યાલને આપણે સમજવી અને ત્યાર પછી આપણે બુદ્ધિઆંકના ખ્યાલને આપણે સમજીએ તો માનસિક વય કોને કહેવાય માનસિક વય એટલે વ્યક્તિ જે પર્યાવરણમાં રહે છે તે અનુસાર તેના માનસિક કક્ષની કક્ષા આ વ્યાખ્યા સૌ પ્રથમ બુદ્ધિ કસોટીની રચના કરનાર બિને આપેલી છે
ફરીથી વિદ્યાર્થી મિત્રો એકવાર જોઈ લેવી, માનસિક હોય એટલે વ્યક્તિ જે પર્યાવરણમાં રહે છે તે અનુસાર તેના માનસિક વિકાસની કક્ષા. આ બે માર્કનો પ્રશ્ન પૂછાય છે. 2020ની અંદર બોર્ડની પરીક્ષામાં પણ આ બે માર્કનો પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. માનસિક હોય એટલે વ્યક્તિ જે પર્યાવરણમાં રહે છે તે અનુસાર તેના માનસિક વિકાસની કક્ષા, એક માર્ક. બીજો માર્ક ઉદાહરણનો, ધારો કે એક સાચા પ્રશ્નના ઉત્તર દીઠ બે ગુણ આપવામાં આવે, બે માર્ક આપવામાં આવે, અને કોઈ વ્યક્તિના 60 પ્રશ્નો સાચા પડે તો તેની માનસિક વય 60 × 2 = 120 ગણાય. ફરીથી વિદ્યાર્થી મિત્રો, કોઈ વ્યક્તિના એક સાચા પ્રશ્નના ઉત્તર દીઠ બે ગુણ આપવામાં આવે અને 50 પ્રશ્નો સાચા પડે તો 100, 60 પ્રશ્નો સાચા પડે તો 120 એની માનસિક વય ગણાય. ફરીથી વિદ્યાર્થી મિત્રો એકવાર જોઈ લેવી, આપણે બે માર્કનો પ્રશ્ન અહીંથી શરૂ થાય છે, અહીં પૂરો થાય છે. ફરીથી માનસિક વય એટલે શું? વ્યક્તિ જે પર્યાવરણમાં રહે છે તે અનુસાર તેના માનસિક વિકાસની કક્ષા. દાખલા તરીકે કોઈના 60 પ્રશ્નો સાચા પડે અને એક પ્રશ્નના બે ગુણ આપવામાં આવે તો 60 પ્રશ્નો સાચા પડે તો 120 એની માનસિક વય ગણાય. પરંતુ એ પ્રશ્ન કઈ રીતે પૂછવાના છે તેના અહીં 4 માનાંકો આપેલા છે અને એની સમજૂતી આપણે મેળવી. દાખલા તરીકે જે બાળકની બુદ્ધિનું માપન કરવાનું હોય તેનાથી 2-3 વર્ષ વહેલા શરૂ કરવાનું. દાખલા તરીકે અહીં આપણે 10 વર્ષના બાળકની બુદ્ધિ માપવાની છે. એક બાળક છે જે ઉંમરની દ્રષ્ટિએ 10 વર્ષનું છે. હવે એ તો એની શારીરિક વય કહેવાય, 10 વર્ષ એ તો એની શારીરિક વય કહેવાય. હવે એની માનસિક વય આપણે શોધવી છે. જે બાળકની બુદ્ધિનું માપન કરવાનું હોય એ બાળકની ઉંમર કરતાં 2 વર્ષ વહેલા બુદ્ધિ કસોટી આપવાનું શરૂ કરવાનું. 2 વર્ષ વહેલા જે કસોટીના બધા પ્રશ્નો સાચા પડે એની પાયાની વય ગણાય. જે કસોટીમાં બધા પ્રશ્નો સાચા પડે તેને પાયાની વય ગણાય. તો પ્રશ્ન થાય કે એક કસોટીમાં કેટલા પ્રશ્ન પૂછવાના? તો કે 6 પ્રશ્ન પૂછવાના. એક કસોટીમાં કેટલા પ્રશ્ન પૂછવાના? 6. એક સાચા પ્રશ્નના ઉત્તર દીઠ કેટલા માર્ક આપવાના? 2 માર્ક આપવાના. એક વર્ષમાં કેટલા પ્રશ્ન પૂછવાના? 6. 8 વર્ષ માટે 6, 9 વર્ષ માટે 6, 10 વર્ષ માટે 6, 11 વર્ષ માટે 6, ગમે તે વર્ષ માટે 6 પ્રશ્ન પૂછવાના. 10 વર્ષનો બાળક છે એના અગાઉથી શરૂ કરવાનું. બધા પ્રશ્નો સાચા આપે તેની પાયાની વય ગણાય. ચાલો દરેક ઉંમરમાં 6 પ્રશ્ન પૂછવાના. એક પ્રશ્ન સાચો આપે તો એને 2 ગુણ આપવાના. અને જ્યાં સુધી જે કસોટીમાં પ્રશ્ન સાચા ઉત્તર આપતો જાય, એકય જવાબ સાચો મળે ને ત્યાં સુધી હેલું જવાનું. એક પણ જવાબ સાચો ન મળે ત્યાં સુધી ટોટલ જવાબ આપેલા પ્રશ્નોનો સરવાળો કરવાનો છે અને ત્યાર પછીની માનસિક વય શોધવાની છે. દાખલા તરીકે 10 વર્ષના બાળકની આપણે માનસિક વય શોધવી છે અને 8 વર્ષથી શરૂઆત કરવાની છે. એને 6 પ્રશ્ન પૂછ્યા, 6 પ્રશ્નો સાચા આપ્યા તો 8 વર્ષના છોકરાને 8 × 6 કેટલા થાય? 8 × 6 = 48. બધા પ્રશ્નો સાચા આપ્યા 48, એક પ્રશ્ન 2 × 96. કઈ રીતે આપ્યા? તો સાદી રીતે વિચાર કરીએ તો 8 વર્ષના નીચેના બધા પ્રશ્નો સાચા આપી શકવાની ક્ષમતા ધરાવે છે. પહેલાં વર્ષની કસોટી એને આપવાની જરૂર નથી, પહેલાં વર્ષની કસોટી આપવાની જરૂર નથી, કારણ કે 8મા વર્ષની કસોટી સાચી પાડી છે એટલે બાકીના બધા વર્ષની કસોટી સાચી પાડી છે એવું માનીને 8 વર્ષના એને 48 પ્રશ્નો સાચા છે એવું માનીને એને 48 × 2 = 96 માર્ક આપવામાં આવે છે. 9મા વર્ષની કસોટી આપી એને 6 પ્રશ્ન પૂછ્યા, 5 પ્રશ્નો સાચા આપ્યા ને 1 ખોટો આપ્યો તો 1 પ્રશ્ન 2 × 5 × 2 = 10 માર્ક આપ્યા. 10મા વર્ષની કસોટી આપીને 6 પ્રશ્ન પૂછ્યા, બધા પ્રશ્નો 6 જ પૂછવાના, 1 પ્રશ્ન સાચો આપે તો 2 માર્ક આપવાના. 9મા વર્ષની કસોટી 6 પૂછ્યા, 5 સાચા આપ્યા, 5 × 2 = 10. 10 વર્ષની કસોટી આપી, 10મા વર્ષની કસોટી, 6 પ્રશ્ન પૂછ્યા, 4 સાચા આપ્યા, 2 ખોટા આપ્યા તો 4 2 માર્ક લેખે 8. 11મા વર્ષની કસોટી આપી, 6 પ્રશ્ન પૂછ્યા, 3 સાચા આપ્યા, 3 ખોટા આપ્યા, 6 માર્ક આપ્યા. 10 વર્ષના છોકરાને 12મા વર્ષની કસોટી આપી, 12 વર્ષની કસોટી આપી, 6 પ્રશ્ન પૂછ્યા, એકય પ્રશ્ન સાચા ન આપ્યા. જ્યાં સુધી એકય પ્રશ્ન સાચા ન આપે ત્યાં સુધી ચાલ્યું જવાનું, એકય પ્રશ્ન સાચા ન આપ્યા એટલે 0, હવે આગળ જવાનું નહીં. જો એક પ્રશ્ન સાચો આપ્યો તો 13મા વર્ષની કસોટી આપવાની, નહીં તો નહીં આપવાની. ટોટલ ગુણનો સરવાળો કરવાનો. વિદ્યાર્થી મિત્રો અહીં 9 વર્ષની કસોટીમાં 5 પ્રશ્નો સાચા, 5 × 2 = 10. 10 વર્ષની કસોટીમાં 4 સાચા, 4 × 2 = 8. 11 વર્ષની કસોટીમાં 3 સાચા, 3 × 2 = 6. 12 વર્ષની કસોટીમાં એકય પ્રશ્ન સાચા ન આપ્યા, બધાનો સરવાળો કરવાનો, 120 થાય છે. આ એની માનસિક વય છે, આ એની માનસિક વય છે, કુલ માનસિક વય. શારીરિક વય કેટલી? વિદ્યાર્થી મિત્રો 10 વર્ષનો બાળક છે એની શારીરિક વય કેટલી થાય વિચારો તમે? 1 વર્ષની શારીરિક વય 12 મહિના થાય,
तो दस वर्ष की केटली थाय, दस वर्ष की केटली थाय, एक वर्ष की बार महीना, तो दस वर्ष की 120। मैं अँ राउंड फिगर में छेद उड़ी जाए एवं मैं अँ सेटिंग करेलू है। शारीरिक होय केटली, दस वर्षनो बाळक छे तो एनी शारीरिक होय केटली, शारीरिक होय केटली 120, दस वर्षना बाळकनी 120, अने मानसिक होय तो 120 आवी ज छे, 120 उड़ी जाय 100। आ एनी आ एनो बुद्धिआंक कहेवाय, एनो बुद्धिआंक जे छे ई 100 गणाय। विद्यार्थी मित्रों, आ 3 मार्कनो प्रश्न छे, तमारा बुकनी अंदर छठा नंबरनो विभाग डी नी अंदर आ प्रश्न आपेलो छे। एटलू ज नहीं, एक वाक्यनो विभाग एनी अंदर पण छठो प्रश्न आपेलो छे के एक साचा प्रश्नना उत्तर दीठ बुद्धि कसोटीमां केटला गुण आपवामां आवे छे, केटला गुण आपवामां आवे छे, एक साचा प्रश्नना उत्तर दीठ बे गुण आपवामां आवे छे। तमारा विभाग एनी अंदर छठा नंबरनो विकल्पवाळो प्रश्न छे અને 3 માર્કનો પ્રશ્ન પૂછાય તો આ સમગ્ર પ્રશ્ન છે। વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે રાખી દઈએ છીએ। જય હિન્દ।